नमस्कार विद्यार्थी मित्रों, आपणे आगळना विडियोनी अंदर अमुक थियरीओ जोई छे, तो ई सूत्र आधारित हवे बीजा एक्जाम्पल जोईए। तो उदाहरण 8 जुओ। एक आखा भरेला बोइंग विमाननुं दळ 3.3 × 10⁵ किलोग्राम छे। के विमाननुं आपणने दळ आप्युं छे, ત્રણ પોઈન્ટ ત્રણ × 10⁵ કિલોગ્રામ। તેના પાકોનું ક્ષેત્રફળ 500 મીટર સ્ક્વેર, વિમાનની પાકનું ક્ષેત્રફળ આપ્યું છે 500 મીટર સ્ક્વેર। તે 960 કિલોમીટર પ્રતિ અવરની ઝડપથી સમસ્થિતિ જ ઉડાન કરી રહ્યું છે। ઝડપ આપી છે આપણને, સરેરાશ કહીશું આપણે એને 960 એકમ છે કિલોમીટર પ્રતિ અવર। તો પેલું પાંખોની નીચે અને ઉપરની સપાટીઓ વચ્ચે દબાણનો તફાવત શોધો। તો અહીંયા આપણને બંને પાંખની સપાટી માટે દબાણનો તફાવત કેટલો હોય એ પૂછ્યું। તો પેલા એ ગણીએ, પછી બીજું પણ ગણવાનું કીધું છે એ પછી ગણીએ। તો દબાણનો તફાવત આપણને ગણવાનો કીધો છે, ક્ષેત્રફળ આપ્યું છે, દળ આપ્યું છે। તો વિમાનની જે પાંખ છે બરાબર, એની ઉપરની અને નીચેની સપાટી વચ્ચે જે દબાણનો તફાવત હશે એ કેટલો હશે? તો કે જે બળ લાગતું હશે એ કેટલું હશે? તો કે બળ બરાબર આપણે કહી શકીએ દબાણનો તફાવત ગુણ્યા ક્ષેત્રફળ, બરાબર। તો બળ કેટલું, વજન બળ હશે mg, દબાણનો તફાવત તો કે ડેલ્ટા પી, અને ક્ષેત્રફળ તો કે એ, માંથી આપણે ગણવાનું છે ડેલ્ટા પી તો ઇઝ ઇક્વલ ટુ mg/a, આ રીતે થશે। તો દળ તો આપણને આપી દીધું છે 3.3 × 10⁵, જેની કિંમત આપણને કીધી છે લેવાની 9.8, છેદમાં ક્ષેત્રફળ 500, બરાબર। બધું એસા એકમમાં જ છે, તો દબાણનો તફાવત ગણી નાખો કેટલો થશે, જેની કિંમત આવશે 6468 આટલા ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર અથવા તો પાસ્કલ, બરાબર, આટલો દબાણનો તફાવત થશે। તો આપણને દબાણનો તફાવત પહેલું ગણવાનું કીધું હતું, બીજું ગણવાનું કીધું છે પાંખની નીચેની સપાટીની સાપેક્ષે ઉપરની સપાટી પરની હવાની ઝડપનો આંશિક વધારો કેટલો હશે? તો અહીંયા આપણને ટકાવારી પૂછી, આંશિક વધારો એટલે કે ઉપરની હવા પાંખની ઉપર અને નીચે આ બે વચ્ચે વધારો કેટલો હશે ટકાવારીની અંદર? તો એ જો આપણે ગણવું હોય, એટલે કે આપણે આ રીતે ગણવાનું થાય, બંને ઝડપ જે હશે એનો તફાવત છેદમાં મૂળ ઝડપ, બરાબર, મૂળ ઝડપ એટલે કે આપણે આ ઝડપ લઈ શકીએ, સરેરાશ ઝડપ જે આપણને આપેલી છે આ આપણે ગણવાનું થાય, એના ગુણ્યા 100, આ આપણને પૂછ્યું। તો ઝડપ તો આપણને આપેલી નથી, બર્નુલીના સમીકરણની અંદર ઝડપ આવે તો પેલા તો બર્નુલીનું સમીકરણ લખીએ આપણે, તો P1 + 1/2 ρ V1² + ρgh1 = P2 + 1/2 ρ V2² + ρgh2। હવે અહીંયા આપણી પાસે દબાણનો તફાવત છે, તો P2 ને આ બાજુ લઈ લઉં તો આપણે આવી રીતે લખી શકીએ P1 - P2, બરાબર। બાકી બધું બીજી બાજુ જોવા દઈએ તો શું લખાશે, 1/2 ρ V2² - V1² + ρgh2 - h1 થશે,
આ બંને કિંમત આ બાજુ આવશે તો અહીંયા 1/2 રો કોમન નીકળશે, અહીંયા રો ને જી કોમન નીકળશે. આ રીતે લખી શકાય. હવે પાંખ જે છે એની ઊંચાઈનો તફાવત આપણે ગણીએ ઉપરની સપાટી અને નીચેની સપાટી, તો કોઈ એટલો બધો ફેરફાર ન આવે આમાં, આને આપણે અવગણી શકીએ. એટલે કે H1 અને H2 લગભગ સરખા જેવા જશે, આની બાદ બાકી આપણે 0 લઈ શકીએ. બરાબર, તો વધશે કેટલું? આને આપણે કહી શકીએ ડેલ્ટા પી ઇઝ ઇક્વલ ટુ 1/2 રો V2² - P1² બરાબર. આપણે અહીંયા H1 = H2 લઈ શકીએ. તો હવે આપણે આવું ગણવું છે, તો એના માટે આપણે શું કરશું? અહીંયા જે છે આ કિંમત સ્ક્વેર અને બાદ બાકી છે, તો આપણે એને સૂત્ર લખી દે, બે આ બાજુ લઈ લે, રો છેદમાં લઈ લે, તો 2 ∆P ρ ઇઝ ઇક્વલ, અહીંયા આપણે આવું લખી શકીએ, V2 - V1 V2 + P1, આવું લખી શકાય. બરાબર. હવે અહીંયા આપણે બે જે છે એને આ બાજુ છેદમાં લઈ લઈએ, તો આવું લખી શકાય ∆P ના છેદમાં ρ ઇઝ ઇક્વલ ટુ V2 - V1, આના છેદમાં 2 આવશે એટલે સરેરાશ કિંમત થઈ V1 + V2 / 2, એટલે એ સરેરાશ કિંમત થઈ જે કિંમત આપણી પાસે છે. બરાબર, તો V2 - V1 આપણને મળી શકે. અહીંયા V2 - V1 ઇઝ ઇક્વલ ટુ શું થશે? ∆P ના છેદમાં ρ ઇન્ટુ સરેરાશ ચલ. તો આ કિંમત આપણે ગણી લઈએ, તો V2 - V1 ઇઝ ઇક્વલ ટુ ∆P ની કિંમત કેટલી છે? ઓકે, 6468 છેદમાં રો એટલે કે ઘનતા જે આપણને આપેલી હશે. તો જો હવાની ઘનતા કીધી છે 1.2 kg/m³ લેવાની, 1.2, અને આ કિંમત આપણને અહીંયા આપેલી છે, અને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવી પડશે. 960 × કિલોમીટર એટલે કે 1000 ઓવર એટલે કે સેકન્ડમાં ફેરવવું હોય તો 3600. આ કિંમત ગણી નાખો એટલે મીટર પ્રતિ સેકન્ડમાં આવશે, જેનો જવાબ હશે 266.6 મીટર પ્રતિ સેકન્ડ. આટલું મળશે એટલે કે એપ્રોક્સિમેટ આપણે આને 267 એટલું લઈ શકીએ. બરાબર, મીટર પ્રતિ સેકન્ડ. તો અહીંયા કિંમત લઈ લઈએ 267. V2 - V1 ની કિંમત આ ગણી નાખો એટલે કેટલી આવશે? એ મળશે 20.21. બરાબર, આટલું મળશે. હવે આપણે તો આ કિંમત મેળવવાની છે, આંશિક ફેરફાર ઉપરની હવા અને નીચેની હવાની ઝડપનો. તો આપણે આવી રીતે લખીએ, V2 - V1 / સરેરાશ ઝડપ બરાબર 20.21. આ કિંમત આપણી કેટલી છે? તો કે 267. તો આ ગણી નાખીએ કેટલું થશે? આ મળશે 0.0756. બરાબર, આટલું મળશે એટલે એપ્રોક્સિમેટ કહી શકાય 0.08. તો V2 - V1 / સરેરાશ ઝડપ બરાબર. હવે આંશિક ફેરફાર કીધો છે એટલે ટકાવારી કાઢવી હોય તો ગુણ્યા 100. તો આ બાજુ કેટલું થશે? 8%. બરાબર, તો આપણને એ કિંમત ગણવાની કીધી હતી જે કેટલી મળશે? 8%. એટલે કે જે ઉપરની હવા છે એ કેટલા ટકા વધારે ઝડપથી ગતિ કરતી હશે નીચેની હવા કરતાં? તો કે 8% જેટલા વધારે ઝડપથી ગતિ કરતી હશે. બરાબર, તો આ રીતે આપણે ગણી શકીએ. આવો જ દાખલો સ્વાધ્યાયમાં પણ છે. સ્વાધ્યાયમાં 14મો દાખલો જુઓ. જો એની રકમ પવનની ટનલમાં એક નમૂનાના વિમાન પરના પ્રયોગમાં પાંખની ઉપર અને નીચેની સપાટીઓ આગળ વહનની ઝડપ અનુક્રમે 70 મીટર પ્રતિ સેકન્ડ અને
63 મીટર પ્રતિ સેકન્ડ. P1 70 મીટર પ્રતિ સેકન્ડ, V2 63 મીટર પ્રતિ સેકન્ડ. જો પાંખનું ક્ષેત્રફળ 2.5 મીટર સ્ક્વેર, પાંખનું ક્ષેત્રફળ આપ્યું છે 2.5 મીટર સ્ક્વેર હોય તો પાંખ પર ઉદ્વધકો એટલે કે બળ કેટલો હશે? હવાની ઘનતા 1.3 લેવાની. ઘનતા કીધી છે 1.3 કિલોગ્રામ પ્રતિ મીટર ઘન લો અને બળ પૂછ્યું કેટલું બળ લાગશે. તો અહીંયા આપણે લખી શકીએ બળ બરાબર દબાણનો તફાવત ગુણ્યા ક્ષેત્રફળ. તો દબાણનો તફાવત P2 માઇનસ P1 લખીએ તો ક્ષેત્રફળ A. તો બળ આપણે ગણવું છે તો P2 માઇનસ P1ની કિંમત કેટલી હશે? તો કે બર્નુલીનું સમીકરણ લાગુ પાડીએ, અહીંયા આપણને ઝડપ આપેલી છે, દબાણનો તફાવત નથી આપ્યો. P1 પ્લસ 1/2 રો P1 સ્ક્વેર પ્લસ રો જી H1 ઇઝ ઇક્વલ ટુ P2 પ્લસ 1/2 રો V2 સ્ક્વેર પ્લસ રો જી H2. તો અને આ બાજુ લઈ લઈએ P1 માઇનસ P2 ઇઝ ઇક્વલ ટુ, બાકી બધું બીજી બાજુ જોવા દઈએ, 1/2 રો V2 સ્ક્વેર માઇનસ V1 સ્ક્વેર પ્લસ રો જી H2 માઇનસ H1. તો અહીંયા પણ જે રીતે આપણે આગળના દાખલામાં હમણાં જોયું હતું કે ઊંચાઈમાં કંઈ એટલો બધો ફેરફાર નહીં હોય, બરાબર, ઉપરનો પાંખની ઉપરનો ભાગ અને નીચેનો ભાગ લગભગ સરખી ઊંચાઈ જ કહેવાશે. જો સરખા હશે તો આપણે આવું લખી શકીએ P1 માઇનસ P2 ઇઝ ઇક્વલ ટુ 1/2 રો P2 સ્ક્વેર માઇનસ P1 સ્ક્વેર, આવું થશે. તો જો અહીંયા આપણે લખવું હોય તો શું લખી શકાશે? આની જગ્યાએ આ કિંમત મૂકી દઈએ અહીંયા આપણે. તો બળ બરાબર P1 માઇનસ P2 છે, અહીંયા P2 માઇનસ P1 લખ્યું છે, તો અહીંયા ફેરફાર કરી નાખીએ 1/2 રો P1 સ્ક્વેર માઇનસ P2 સ્ક્વેર આની જગ્યાએ ગુણ્યા ક્ષેત્રફળ, બરાબર, આટલું બળ લાગશે. તો હવે તો કિંમતો છે જ બધી, મૂકી દઈએ તો 1/2 રોની જગ્યાએ કેટલું આવશે? 1.3. V1 કે 70, એનો સ્ક્વેર માઇનસ V2 તો કે 63, એનો સ્ક્વેર ગુણ્યા ક્ષેત્રફળ તો કે 2.5. તો આ કિંમત ગણી નાખો. છેલ્લે આનો આન્સર આવશે 1.573 ગુણ્યા 10³ મીટર, બરાબર, ગણી નાખો એટલે આટલો છેલ્લે આન્સર આવશે. એના પછી પછીનો છે 15મો, બે આકૃતિ બતાવી છે. આ રીતે બે એક સરખી આકૃતિ બતાવી છે જેની અંદર પ્રવાહીનું આમાં વહન થાય છે.
एक आकृति ए एक बी पछी अहीं प्रवाही नुं स्तर आ रीते बताई आ नळीनी अंदर પ્રવાહીનું સ્તર આ રીતે અહીંયા ઉપર બતાવ્યું છે આ રીતે અહીંયા આ રીતે નીચે બતાવ્યું છે બરાબર આવી રીતે છે તો બેમાંથી કઈ આકૃતિ સાચી છે અને કઈ આકૃતિ ખોટી છે એ આપણે કહેવું તો આપણે સમજ્યા હતા કે જે સાંકડો ભાગ હોય અહીંયા જોઈએ બરાબર આ જે સાંકડો ભાગ જે છે અહીંયા તરલનો વેગ વધુ હોય વેગ વધુ હોય તો બર્નુલીના સમીકરણ પ્રમાણે દબાણ ઓછું હોય તો અહીંયા વેગ વધારે છે દબાણ ઓછું હશે બંને જગ્યાએ બરાબર અહીંયા દબાણ ઓછું તો દબાણ ઓછું હોય તો પ્રવાહી નીચે રહેવું જોઈએ તો અહીંયા પ્રવાહી વધુ ઊંચાઈ છે અહીંયા ઓછી ઊંચાઈ છે તો પ્રવાહી ઓછી ઊંચાઈ રહેવું જોઈએ અહીંયા દબાણ ઓછું છે તો અહીંયા જો અહીંયા દબાણ વધારે હશે પહોળો ભાગ છે એટલે અહીંયા પ્રવાહી ઊંચું હોવું જોઈએ અહીંયા પ્રવાહી જો ઊંધું છે તો બંને આકૃતિની અંદર આપણે જોઈ શકીએ આ આકૃતિ સાચી થશે આ આકૃતિ ખોટી થશે તો એ આકૃતિ જે છે એ ખોટી છે કારણ શું તો કે સાંકડા ભાગ પાસે તરલનો વેગ વધુ હોય તો દબાણ ઓછું હોય દબાણ ઓછું હોય તો જે પ્રવાહીની ઊંચાઈ જે બતાવી છે બંનેમાં એમાં અહીંયા ઓછી બતાવી છે અહીંયા વધારે બતાવી છે એટલે આના કરતાં અહીંયા દબાણ ઓછું હશે એટલે કે આ આકૃતિ સાચી છે આ આકૃતિ ખોટી છે બરાબર એના પછી સ્પ્રે પંપ ની નળાકાર નળીનો આડછેદ 8 સેન્ટીમીટર² છે એટલે કે આપણને અહીંયા આડછેદનું ક્ષેત્રફળ આપ્યું છે 8 સેન્ટીમીટર² તેના એક છેડે 1 મિલીમીટર વ્યાસના 40 છિદ્ર છે હવે આ રીતે સ્પ્રે પંપ આ રીતે હશે ધારો કે બરાબર આ બાજુનો જે ભાગ છે અહીંયા આ રીતે નાના નાના છિદ્ર છે આ બાજુ 40 છિદ્ર છે જેમાંથી આ રીતે પ્રવાહી નીકળતું હશે બરાબર એનો વ્યાસ આપ્યો છે નાના છિદ્રનો વ્યાસ 1 મિલીમીટર જેટલું વ્યાસ અને 40 છિદ્ર છે એવા બરાબર પછી શું કીધું છે નળીની અંદર પ્રવાહી વહનની ઝડપ 1.5 મીટર પ્રતિ મિનિટ હોય એટલે આની અંદર જે પ્રવાહી છે આની અંદર ઝડપ જે કીધી છે 1.5 મીટર પ્રતિ મિનિટ આટલી હોય તો શું ગણવાનું કીધું છે છિદ્રમાંથી બહાર આવતા પ્રવાહીની ઝડપ કેટલી અહીંયાથી જે બહાર આવશે એની ઝડપ કેટલી અને વી વન કહી દઈએ આડછેદનું ક્ષેત્રફળ છે અને એ વન કહી દઈએ આવા જો આડછેદનું ક્ષેત્રફળ આપણે ગણવું પડશે વ્યાસ આપ્યો છે અને વી ટુ કહી દઈએ તો પેલા આનું ક્ષેત્રફળ આપણે ગણીએ તો શું થશે એ ટુ ઇઝ ઇક્વલ ટુ તો કે વર્તુળાકાર છિદ્ર છે એટલે પાય આર સ્ક્વેર આ રીતે લખવાનું થશે પરંતુ આવા કેટલા છિદ્ર છે 40 બરાબર તો 3.14 × ત્રિજ્યા કેટલી થાય 1 મિલીમીટર કીધું છે એટલે કે 0.5 મિલીમીટર એટલે કે 10⁻³ મીટરમાં ફેરવું છું એટલે એનો સ્ક્વેર ગુણ્યા 40 બરાબર તો આટલા મીટર સ્ક્વેર આ બાજુ જે છિદ્ર હશે એના એનું ક્ષેત્રફળ થશે તો આ ગણી નાખો આ કેટલું થશે છેલ્લે કિંમત મૂકી દઈશું બરાબર એટલું મળી ગયું એ વન સેન્ટીમીટર સ્ક્વેરમાં છે તો એને આપણે ફેરવી નાખીએ મીટર સ્ક્વેરમાં તો 10⁻⁴ એટલા મીટર સ્ક્વેર અહીંયા મીટર પ્રતિ મિનિટમાં છે મીટર પ્રતિ સેકન્ડની અંદર ફેરવું હોય તો 1.5 મીટર પ્રતિ મિનિટ મિનિટને સેકન્ડમાં ફેરવું હોય તો અહીંયા 60 વડે આપણે ભાગવું પડશે બરાબર એટલે એ કેટલું થશે
તો કે 0.025 મીટર પ્રતિ સેકન્ડ આટલી ઝડપ થશે. તો જુઓ મોટો ભાગ જે છે એનું આડછેદનું ક્ષેત્રફળ ખબર છે, એ બાજુ ઝડપ ખબર છે આપણને પ્રવાહીની. નાનો ભાગ છે એનું આડછેદનું ક્ષેત્રફળ આપણને ખબર છે, ઝડપ આપણને પૂછી છે. તો સાતત્યનું સમીકરણ લાગુ પાડીએ, એ વન પી વન ઇઝ ઇક્વલ ટુ એ ટુ પી ટુ. તો આપણે વી ટુ ગણવાનું છે, તો વી ટુ ઇઝ ઇક્વલ ટુ એ વન વી વન છેદમાં એ ટુ. તો એ વન ની કિંમત કેટલી છે, 8 × 10⁻⁴ ગુણ્યા વી વન ની કિંમત કેટલી છે, 0.025 છેદમાં એ ટુ ની કિંમત કેટલી છે, તો કે 3.14 ગુણ્યા 0.5 ગુણ્યા 10⁻³ આખાનો સ્ક્વેર ગુણ્યા 40. તો વી ટુ બરાબર ગણી નાખો છેલ્લે આન્સર આવશે 0.64 મીટર પ્રતિ સેકન્ડ, બરાબર એટલું છેલ્લે આવશે. તો આ રીતે આપણે ઝડપ ગણી શકીએ, બરાબર. સાતત્યનું સમીકરણ લાગુ પડવાનું, અહીંયા ધ્યાન રાખવાનું 40 છિદ્ર કીધા છે, એકનું ક્ષેત્રફળ ગુણ્યા 40 કરવું પડશે. એના પછી જોઈએ ઉદાહરણ 9. એની અંદર આકૃતિ દર્શાવી છે, આકૃતિમાં દર્શાવ્યા મુજબ 0.10 મીટર સ્ક્વેર ક્ષેત્રફળનો ધાતુનો એક બ્લોક એક આદર્શ ઘરઘડી પરથી પસાર થતી દોરી મારફતે 0.010 કિલોગ્રામ દળ સાથે જોડેલ છે. પ્રવાહીનું 0.3 મીટર જાડાઈ ધરાવતું સ્તર બ્લોક અને ટેબલ વચ્ચે રાખેલું છે. તો અહીંયા એક સ્તર રાખેલું છે જેની જાડાઈ આપણને કીધી છે d ઇઝ ઇક્વલ ટુ 0.3 આટલી જાડાઈનું આ સ્તર છે, બરાબર. અને આ જે ગોળો છે એનું દળ કીધું છે 0.010 કિલોગ્રામ. બીજી કઈ કિંમતો આપેલી છે, આડછેદનું ક્ષેત્રફળ 0.10 મીટર સ્ક્વેર, ધાતુનો બ્લોક જે છે એનું ક્ષેત્રફળ આપ્યું છે. પછી બ્લોકને ગતિ કરવા દઈએ ત્યારે 0.085 મીટર પ્રતિ સેકન્ડની અચળ ઝડપથી જમણી તરફ જાય છે, બરાબર. આ વજન બળ આ રીતે લાગશે mg, જેથી કરીને આ બ્લોક આ બાજુ જશે. તો એની ઝડપ આપી છે 0.085 મીટર પ્રતિ સેકન્ડ, આટલી ઝડપથી જાય છે. તો પ્રવાહીનો શાંતા ગુણાંક કેટલો, તો શાંતા ગુણાંક આપણને ગણવાનો કીધો છે અને જીની કિંમત લેવાની કીધી છે 9.8. તો અહીંયા પ્રવાહી જે સ્તર જે છે, બરાબર, આના ઉપર જે બળ લાગશે, અહીંયા આ દોરી બ્લોક જે છે આ બાજુ ઘસારો થશે એના કારણે બળ લાગશે. એ બળ કેટલું હશે, તો કે તણાવ બળ, અહીંયા જે બળ લાગશે એના જેટલું જ હશે mg. તો શાંતા ગુણાંક જો આપણે ગણવું હોય તો શાંતા ગુણાંકનું સમીકરણ મળશે આપણને અહીંયા, પ્રતિબળ છેદમાં વિકૃતિ દર. પ્રતિબળ એટલે કે બળ ભાગ્યા ક્ષેત્રફળ, અને વિકૃતિ દર એટલે કે ઝડપ છેદમાં જે
સ્તરની જાડાઈ છે ડી અથવા તો એલ વડે દર્શાવીએ તો એલ. તો અહીંયા બળ ક્ષેત્રફળ છેદમાં આવશે ડી ઉપર જશે, એટલે આપણે આ રીતે લખી દઈએ પહેલાં તો એફ ડી છેદમાં એ ઇન્ટુ વી. બળ જે લાગશે એ જે ગોળો જે છે એના વજન બળ જેટલું હશે એમ જી એ ઇન્ટુ વી. તો બધી કિંમતો છે જ આપણી પાસે, તો શાંતા ગુણાંક અહીંયા આપણને મળી જશે. દળ કીધું છે આપણને 0.010 કિલોગ્રામ, સીની કિંમત 9.8 લેવાની કીધી છે, ડીની કિંમત 0.3 મિલીમીટર, 10^-3, ક્ષેત્રફળ 0.10 મીટર સ્ક્વેર, ઝડપ 0.085, બરાબર બધી કિંમતો છે. તો અગણી નાખો એટલે આ આન્સર આવશે છેલ્લે 3.46 ગુણ્યા 10^-3 અને ઈટા છે એટલે પાસ્કલ ઇન્ટુ સેકન્ડ, બરાબર. તો ઈટાનું સમીકરણ યાદ રાખજો, પ્રતિબળ છેદમાં વિકૃતિ દર, વિકૃતિ દર, બરાબર. એના પછી દસમું ઉદાહરણ જુઓ. એક ટાંકીમાં 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાને ભરેલા તેલમાં થઈને પતન પામતા 2 મિલીમીટર ત્રિજ્યાના એક કોપર બોલનો અંતિમ વેગ 6.5 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ છે. હવે અહીંયા કોઈ એક પ્રવાહીની અંદર કોપર બોલ એટલે કે ગોળાકાર વસ્તુ જે મુક્ત પતન કરે છે એની ત્રિજ્યા આપી છે 2 મિલીમીટર, એટલે કે મીટરની અંદર લઈએ તો 2×10^-3 મીટર. અંતિમ વેગ એટલે કયો વેગ થશે? કોઈ તરલની અંદર નાની ગોળાકાર વસ્તુ મુક્ત પતન કરતી હોય તો છેલ્લે જે વેગ હોય એને આપણે શું કહીએ? ટર્મિનલ વેગ, જે અચળ વેગ થઈ જાય. તો એ વેગ આપણને આપ્યો છે 6.5 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ. 6.5×10^-2 મીટર પ્રતિ સેકન્ડ. પછી શું કીધું છે કે 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાને તેલની શાંતા ગણો, શાંતા ગુણાંક આપણને ગણવાનો કીધો. બીજું, તેલની ઘનતા આપણને આપેલી છે, તો રો ઇઝ ઇક્વલ ટુ 1.5×10^3 કિલોગ્રામ પ્રતિ મીટર. પછી તાંબાની ઘનતા એટલે કે દ્રવ્યની ઘનતા એ આપણને આપેલી છે, અને જે કોપર બોલ જે આપણને કીધો છે પદાર્થની ઘનતા રો 0 વડે દર્શાવીએ છે કેટલી છે? 8.9×10^3 કિલોગ્રામ પ્રતિ મીટર. આપણે પ્રવાહીની ઘનતા રો 0 વડે બતાવીએ અને પદાર્થની ઘનતાને આપણે રો વડે બતાવીએ, બરાબર. એ રીતે જ આપણે સમીકરણ કર્યું હતું. તો આનું સમીકરણ શું હતું? ટર્મિનલ વેગનું VT ઇઝ ઇક્વલ ટુ 2×9 R²g/ઇટા ρ − ρ0, બરાબર. આવું સમીકરણ છેલ્લે આપણને કર્યું હતું. તો જો બધી કિંમતો આપેલી જ છે તો અહીંયા આપણને ઈટા મળી જશે. તો ઈટા બરાબર શું થશે? VT અહીં આવી જશે એટલે કે 2×9 R²g/ρ − ρ0. તો બધી કિંમત મૂકી દઈએ, 2×9 R² એટલે કે 2×10^-3 વર્ગ. જીની કિંમત આપણને અહીંયા લેવાની કીધી, કંઈ કીધું નથી એટલે કેટલું લઈશું આપણે? 9.8 છેદમાં. ટર્મિનલ વેગ આપણને કીધો છે 6.5×10^-2 મીટર પ્રતિ સેકન્ડની અંદર, બરાબર. ρ − ρ0, તો જે ગોળો છે એની ઘનતા કેટલી કીધી છે? 8.9×10^3 - પ્રવાહીની ઘનતા 1.5×10^3. તો આ ગણતરી કરી નાખો,
છેલ્લે આન્સર આવશે આમાં 0.99 બરાબર એસઆઈ એકમની અંદર એપ્રોક્સિમેટ એક એવું કહી શકીએ આટલા પાસ્કલ ઇન્ટુ સેકન્ડ.